હવે જો વંદે માતરમનું અપમાન કર્યું તો થશે 3 વર્ષની સજા। જી હા, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીએ રાષ્ટ્રીય ગૌરવ અપમાન નિવારણ સંશોધન બિલને મંજૂરી આપી દીધી છે। હવે જન ગણ મનની જેમ જ વંદે માતરમનું પણ કોઈ અપમાન નહીં કરી શકે અને ગાયનમાં અવરોધ ઊભો કરનારને 3 વર્ષ સુધીની જેલની સજા થશે। પણ શું તમે જાણો છો કે આઝાદીના દાયકાઓ પછી પ્રથમ વખત લાલ કિલ્લાના પ્રાચીર પરથી વંદે માતરમ એ જ ભવ્યતા અને પૂર્ણ રાષ્ટ્રીય સન્માન સાથે ગુંજવા જઈ રહ્યું છે, જેનું તે સદીઓથી હકદાર હતું। પણ અસલી સવાલ એ છે કે જે ગીતે ભારત દેશને આઝાદી અપાવી, જેને ગાઈને હજારો ક્રાંતિવીરો ફાંસીના મંચ પર હસતા મુખે ચડી ગયા અને જે આ દેશનું રાષ્ટ્રીય ગીત છે, એ વંદે માતરમને તેના જ દેશમાં પોતાના અધિકાર અને કાનૂની સન્માન માટે દાયકાઓ સુધી કેમ ભટકવું પડ્યું? આ પ્રશ્નનો જવાબ જ કોંગ્રેસના કાળા ઇતિહાસ અને સેક્યુલરિઝમના નામે ચાલેલા દંભને ખુલ્લો કરે છે। તથ્ય એ છે કે કોંગ્રેસે પોતાની મુસ્લિમ વોટ બેંકને ખુશ કરવા માટે વંદે માતરમ સાથે સતત દગો કર્યો છે। 1937માં જવાહરલાલ નહેરુએ કટ્ટરપંથીઓને રાજી રાખવા માટે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયના આ અમર ગીતના ટુકડા કરી નાખ્યા હતા। ગીતમાંથી ભારત માતાની પૂજા અને માતૃભૂમિના વાસ્તવિક સ્વરૂપનું વર્ણન કરતા અંતરાઓ કાઢી ફેંકવામાં આવ્યા, કારણ કે કટ્ટરપંથીઓને માતૃભૂમિને વંદન કરવામાં વાંધો હતો। જે મુસ્લિમ તુષ્ટિકરણની શરૂઆત નહેરુએ કરી હતી, એ જ ઝેર કોંગ્રેસમાં આજે પણ જીવંત છે। તાજેતરમાં જ કેરળના કોંગ્રેસી સાંસદે ખુલ્લેઆમ વંદે માતરમને સ્વીકારવાનો ઇનકાર કરી દીધો અને તેનો વિરોધ કર્યો। કોંગ્રેસ અને કટ્ટરપંથી મુસ્લિમોએ હંમેશા વંદે માતરમનું અપમાન કર્યું છે, તેને ગાવાની ના પાડી છે અને તેને વિવાદિત ચિતરવાના પાપ કર્યા છે। પણ આ બદલાતું ભારત છે। ભારતીય જનતા પાર્ટી વર્ષોથી વંદે માતરમને તેનું યોગ્ય સન્માન અપાવવા માટે લડી રહી હતી અને આખરે નરેન્દ્ર મોદી સરકારના શાસનમાં વંદે માતરમને તેનું ખોવાયેલું ગૌરવ અને કાનૂની સંરક્ષણ પાછું મળ્યું છે। જે કટ્ટરપંથીઓ અને સેક્યુલરોએ વંદે માતરમને દબાવવાનો પ્રયાસ કર્યો હતો, તેમને હવે લાલ કિલ્લા પરથી ગુંજતો વંદે માતરમનો નાદ સાંભળવો જ પડશે। વંદે માતરમમાં ભારતીના પ્રત્યેક સંતાનનો સંકલ્પ છે અને આ ઐતિહાસિક ક્ષણે દરેક સાચા ભારતીયની છાતી ગર્વથી ફૂલી જશે। આ ઐતિહાસિક નિર્ણય વિશે તમારું શું માનવું છે? કોમેન્ટમાં વંદે માતરમ સાથે પોતાનું મંતવ્ય જણાવો। ભારત માતા કી જય, વંદે માતરમ।